હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ઉત્તર ગુજરાત મહેસાણાની ફેમસ રેસીપી લીલી તુવેરના ટોઠા। તો આ લીલી તુવેરના ટોઠા સ્પેશિયલ શિયાળામાં બનાવવામાં આવે છે અને આ રેસીપી બનાવવામાં એકદમ સરળ છે। આ લીલી તુવેરના ટોઠાને સ્પેશિયલ બ્રેડ સાથે સર્વ કરવામાં આવે છે અને ખાવામાં એટલા ટેસ્ટી લાગશે કે નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ પસંદ આવશે। તો ચાલો એકદમ ઝડપથી બની જાય તેવા લીલી તુવેરના ટોઠા બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં તો આપણે ગેસ ઉપર એક પ્રેશર કુકર રાખીશું અને તેમાં લીલવા કે પછી લીલી તુવેરના દાણા ઉમેરીશું। તો અહીંયા મેં વજનમાં 300 ગ્રામ અને કપના માપ પ્રમાણે 2 કપ જેટલા લીલી તુવેરના દાણા લઈ લીધા છે। હવે તેમાં 1 કપ કે પછી તુવેર ડૂબે એટલું પાણી ઉમેરીશું, વધારે પાણી આપણે બિલકુલ પણ નહીં ઉમેરીએ। અને હવે તેમાં 1 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું એટલે આપણા તુવેરના દાણા એકદમ ઝડપથી સોફ્ટ થઈ જશે। અને હવે આપણા તુવેરના દાણાનો ગ્રીન કલર જળવાઈ રહે તેના માટે 1/4 ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા ઉમેરીશું, મિક્સ કરીશું અને હવે ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત 2 વિસલ કરીશું। અને હવે ટોઠા બનાવવા માટે આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખીશું અને હવે તેમાં 5 થી 6 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તો ટોઠા બનાવવામાં તેલનું પ્રમાણ હંમેશા થોડુંક ચડિયાતું રાખવાનું, તો જ ટોઠાનો ટેસ્ટ વધારે સારો લાગશે। તેલ ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન અજમો ઉમેરીશું, 1 સૂકા લાલ મરચાના ટુકડા કરીને ઉમેરીશું, 1 તમાલપત્ર ઉમેરીશું અને હવે બધા મસાલાને આપણે હલકા સતળાવા દઈશું। મસાલા હલકા સતળાઈ જાય એટલે હવે તેમાં 2 કપ એકદમ ઝીણી ચોપ કરેલી ડુંગળી ઉમેરીશું। તો અહીંયા મેં ડુંગળીને આ રીતે ચોપરમાં એકદમ ઝીણી ચોપ કરી લીધી હતી। તો અહીંયા તમે જેટલી લીલી તુવેરનો ઉપયોગ કરો છો એટલા જ પ્રમાણમાં તમારે ડુંગળી અને ટામેટાની પ્યોરીનો પણ ઉપયોગ કરવાનો છે। મિક્સ કરી દઈશું સારી રીતે અને આપણે 2 મિનિટ માટે ડુંગળીને સાતળીશું। તો અહીંયા લગભગ ડુંગળીને મેં 2 મિનિટ માટે સાતળી લીધી છે અને આપણી ડુંગળી 50% જેટલી સતળાઈ ગઈ છે। તો હવે તેમાં 2 ટીસ્પૂન આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું, મિક્સ કરી દઈશું સારી રીતે અને આપણે આદુ, લસણ, મરચાંની પેસ્ટ અને ડુંગળીનો હલકો કલર ટ્રાન્સફરન્ટ થાય ત્યાં સુધી તેને સાતળીશું। તો અહીંયા ટોઠા બનાવતી વખતે ખાસ આ રીતે ડુંગળી, આદુ, લસણ, મરચાં, ટામેટાં અને લીલું લસણ આ દરેક વસ્તુને સારી રીતે સાતળવી ખૂબ જ જરૂરી છે, તો તમારા ટોઠામાં સારો એવો ટેસ્ટ આવશે। તો લગભગ ડુંગળીને સાતળતા 2 થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણી ડુંગળીનો હલકો કલર ટ્રાન્સફરન્ટ થઈ ગયો છે। તો હવે તેમાં 2 કપ ટામેટાની પ્યોરી ઉમેરીશું। તો જેટલા લીલી તુવેરના દાણાનો યુઝ કરો એટલા જ પ્રમાણમાં તમારે ટામેટાની પ્યોરીનો પણ યુઝ કરવાનો છે। મિક્સ કરી દઈશું સારી રીતે અને સાથે જ તેમાં 1 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું એટલે આપણા ટામેટાની પ્યોરી એકદમ ઝડપથી કૂક થઈ જશે। મિક્સ કરીશું સારી રીતે। તો હવે આ રીતે આપણે શરૂઆતમાં જ્યારે પ્યોરી ઉમેરીશું ત્યારે એકદમ આપણી પ્યોરી આ રીતે લિક્વિડી લાગશે, પણ જેમ જેમ આપણે તેને સાતળીશું તેમ તેમ ટામેટાની પ્યોરીમાંથી જે કંઈ પાણીનો ભાગ હશે તે બધો શોષાઈ જશે અને આપણી ગ્રેવી એકદમ ડ્રાય થઈ જશે। તો હવે જ્યાં સુધી આપણી ગ્રેવી એકદમ સરસ રીતે ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી આ જ રીતે તેને ચલાવતા જઈને સાતળીશું। અને એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેનાથી હું મારી નવી રેસીપી અપલોડ કરીશ તેની નોટિફિકેશન્સ તમને સૌથી પહેલાં મળી જશે અને આ બિલકુલ ફ્રીમાં છે। અને જો રેસીપી સારી લાગે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી કરજો। તો અહીંયા લગભગ ટામેટાની પ્યોરીને પણ મેં 2 થી 3 મિનિટ માટે સાતળી લીધી છે અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં આપણી ગ્રેવી એકદમ સરસ રીતે ડ્રાય થઈ ગઈ છે। તો જ્યાં સુધી આ રીતે તમારી ગ્રેવી ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી તમારે ટામેટાની પ્યોરીને સાતળવાની છે। અને હવે તેમાં આપણા ટોઠાનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ લીલું લસણ ઉમેરીશું। તો અહીંયા મેં 3/4 કપ જેટલું લીલું લસણ આ રીતે ઝીણું કટ કરીને લઈ લીધું છે। તમે વધારે ઉમેરવા માંગતા હોય તો થોડુંક વધારે પણ ઉમેરી શકો છો। મિક્સ કરી દઈશું સારી રીતે અને હવે લગભગ લીલા લસણને પણ આપણે 2 થી 3 મિનિટ માટે લસણ હલકું સોફ્ટ થાય ત્યાં સુધી તેને પણ સાતળીશું। તો સૂકી તુવેરના ટોઠા કઈ રીતે બનાવવા તેની રેસીપી મેં મારી બીજી ચેનલ રીંકુ કુકિંગ ટિપ્સ ઉપર અપલોડ કરેલી છે, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તમે ત્યાંથી સૂકી તુવેરના ટોઠા બનાવવાની રેસીપી જોઈ શકો છો। તો અહીંયા ટોઠા બનાવતી વખતે તમારે લસણને પણ સારી રીતે સાતળવું જરૂરી છે, તો ટોઠાનો ટેસ્ટ સારો લાગશે। જો તમે ઉપરથી કાચું લસણ નાખી દેશો તો ટોઠાનો ટેસ્ટ વધારે સારો નહીં લાગે। તો આ જ રીતે તમારે ગ્રેવીની સાથે
લીલા લસણને ઉમેરીને તેને એકદમ સારી રીતે હલકું સોફ્ટ થાય ત્યાં સુધી સાતળવાનું છે. અહીંયા લસણને સતળાતા લગભગ 2 થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે તેમાં અમુક મસાલા ઉમેરીશું. 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, તેનાથી આપણા ટોઠાનો કલર એકદમ સરસ આવશે. 2 ટીસ્પૂન રેગ્યુલર તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું, કે પછી મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને 2 મિનિટ માટે મસાલાને પણ સાતળીશું. તો આ રીતે 2 મિનિટ માટે આપણે મસાલાને સાતળીશું એટલે થોડીક જ વારમાં તેમાંથી એકદમ સરસ રીતે તેલ રિલીઝ થઈ જશે. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે આપણે જે તેલ ઉમેરેલું તે મસાલામાંથી એકદમ સરસ રીતે સેપરેટ થઈ ગયું છે. મીન્સ કે આપણા મસાલા એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે જે લીલી તુવેરને બાફીને તૈયાર કરી હતી તે ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે તુવેરને પ્રેસ કરીએ તો એકદમ સરસ રીતે તે મેશ થઈ જાય છે. તો આ રીતે એકદમ સરસ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તમારે તુવેરને બાફવાની છે. અને હવે બધી તુવેરને આપણે ગ્રેવી અને મસાલાની સાથે એકદમ સારી રીતે મિક્સ કરીશું. આ રીતે તુવેર મિક્સ થઈ જાય એટલે હવે તેમાં 1 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. તો પહેલા આપણે થોડુંક પાણી ઉમેરીશું, મિક્સ કરીશું અને ત્યાર પછી બાકીનું પાણી ઉમેરીશું. તો અહીંયા આપણે તુવેર ટોઠા વધારે પડતા ગ્રેવીવાળા નથી કરવાના. આપણા તુવેરના દાણા ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એ જ રીતે થોડુંક પાણી ઉમેરીશું. આ જ રીતે ખુલ્લું તેને 2 થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. તો લગભગ 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણે ટોઠામાં જે તેલ ઉમેરેલું તે આ રીતે બધું જ ઉપર આવી ગયું છે. તો હવે ઉપરથી આપણે અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને ફ્રેશ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. અને મિક્સ થઈ જાય એટલે ફરીથી આપણે ફક્ત 1 મિનિટ માટે આપણા ટોઠાને કૂક થવા દઈશું. તો લગભગ 1 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણા ટોઠા ઉપર એકદમ સરસ રીતે તેલ રિલીઝ થઈ ગયું છે. અને આપણે જે પાણી ઉમેરેલું તે બધું જ એકદમ સરસ રીતે શોષાઈ ગયું છે. તો અહીંયા આપણા એકદમ પરફેક્ટ એવા ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ટોઠાને સર્વિંગ પ્લેટમાં નીકાળીશું. તો અહીંયા ટોઠા બનાવતી વખતે તમે અમુક વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા ટોઠા પણ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. અને આ ટોઠાને સ્પેશિયલ બ્રેડ સાથે સર્વ કરવામાં આવે છે. અને હવે આ રીતે ટોઠાને સર્વ કરી લીધા પછી ઉપરથી ઝીણી નાયલોન સેવ સ્પ્રિંકલ કરીશું. થોડીક ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું અને થોડાક ઝીણા કટ કરેલા ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો તમે ક્યારે આ રીતે મહેસાણાના પ્રખ્યાત લીલી તુવેરના ટોઠાની રેસીપી ઘરે ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ ટેસ્ટી એવા લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.